નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે। આજનો ટોપિક છે મિત્રો વાત, પિત્ત અને કફ આ ત્રણેયનું બેલેન્સ કાયમ માટે જળવાઈ રહે આપણા શરીરમાં। તો એના માટે ચરક ઋષિએ ચરક સંહિતાની અંદર જે સૂત્રો આપ્યા છે એ સૂત્રો આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ। તો સૌથી પહેલાં આપણે જોઈએ 0 થી 16 વર્ષ સુધીની ઉંમર, એટલે કે જ્યારે બાળકનો જન્મ થાય છે અને 16 વર્ષની ઉંમર થાય છે ત્યાં સુધી આપણા શરીરની અંદર કફનું પ્રમાણ વધારે હોય છે, એટલે કે કફજન્ય રોગ થાય છે। તો નાના બાળકોને શરદી થવી, ઉધરસ આવી, કફ થવો આવી બધી બીમારીઓ થાય છે, એટલે કે 16 વર્ષની ઉંમર સુધી કફજન્ય રોગ થાય છે। અને 16 થી 45 વર્ષ સુધીની ઉંમર પિત્તવર્ધક રોગ થાય છે, એટલે કે છાતીમાં બળતરા થવી, પેટમાં બળતરા થવી, બાલ સફેદ થઈ જવા, બાલ ઉતરવા, પગના તળિયામાં બળતરા થવી, આંખોમાં બળતરા થવી, શરીરમાં ગરમી નીકળવી, ઝીણી ઝીણી ફોલ્લીઓ થવી, આવી બધી અનેક પ્રકારની જે પિત્તને લગતી બીમારીઓ છે એ 16 થી 45 વર્ષની ઉંમર સુધી આપણા શરીરમાં વધારે જોવા મળે છે। અને 45 થી ઉપરની ઉંમરના લોકોની અંદર વાયુને લગતી બીમારી જોવા મળે છે, એટલે કે પગમાં વાવો, ઢીંચણનો દુખાવો થવો, કમરનો દુખાવો થવો, પગની એડીમાં દુખાવો થવો, પેટમાં ગેસ થવો, માથું દુખવું, આવી અનેક પ્રકારની બીમારીઓ 45 થી ઉપરની ઉંમરમાં જોવા મળે છે। તો આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીએ કે ચરક ઋષિએ ચરક સંહિતાની અંદર આપણા શરીરમાં વાત, પિત્ત અને કફનું બેલેન્સ રાખવું હોય તો કઈ ઉંમરમાં કઈ વસ્તુનું સેવન કરવું જોઈએ, અને દુનિયાની બેસ્ટમાં બેસ્ટ અને સસ્તામાં સસ્તી દવા કઈ છે, કઈ ઔષધિ છે જે આપણા ઘરની અંદર આપણા રસોડામાં કાયમ માટે આપણને મળી રહેશે। તો એ આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરી અને સમજવાનો પ્રયત્ન કરીએ। સૌથી પહેલાં જોઈએ તો વાત, એટલે કે વાયુના લીધે આપણા શરીરમાં 80 થી પણ વધારે પ્રકારની બીમારીઓ થાય છે એવું આયુર્વેદમાં જણાવેલું છે। જ્યારે પણ આપણા શરીરમાં વાત એટલે કે વાયુ બગડે છે, વાયુનું બેલેન્સ બગડે છે, ત્યારે આપણા શરીરની અંદર દુખાવો થવાની શરૂઆત થઈ જાય છે। ઢીંચણમાં દુખાવો થવો, પગની એડીમાં દુખાવો થવો, કમરમાં દુખાવો થવો કે હાથ પગના સાધામાં દુખાવો થવો, કોઈ પણ જગ્યાએ દુખાવો થાય તો આયુર્વેદમાં કહ્યું છે એ હવાને લીધે, એટલે કે વાતની બીમારી છે એમ કહી શકાય। જ્યારે આપણા શરીરમાં હવાનું અનબેલેન્સ થાય છે, એટલે કે વાતનું અનબેલેન્સ થાય છે, ત્યારે આ બધી બીમારીઓ જોવા મળે છે। તો એના માટે કયો ઉપાય કરવો જોઈએ? તો એના માટે આયુર્વેદમાં ચરક ઋષિએ કહે છે કે દુનિયાની સૌથી બેસ્ટમાં બેસ્ટ દવા હોય, સસ્તામાં સસ્તી દવા હોય તો એ છે તેલ। તો કયું તેલ વાપરવું? તો તલનું તેલ બેસ્ટ માનવામાં આવે છે। તલનું તેલ ના હોય તો સરસવનું તેલ। આ બંનેમાંથી ગમે તે એક તેલની તમારે દરરોજ આ બંનેમાંથી ગમે તે એક તેલની દરરોજ સવારે ઉઠી અને સ્નાન કરતાં પહેલાં 10 થી 15 મિનિટ જેટલો સમય આખા શરીર ઉપર બરાબર માલિશ કરવાની છે। જેમ આપણે જોઈએ તો નાના બાળકનો જન્મ થાય ત્યારે ઘણા બધા લોકો તેલની માલિશ કરતા હોય છે નાના બાળકોને। તો 45 થી ઉપરની ઉંમર થાય છે ત્યારે બહેનોને પણ માસિક ધર્મ બંધ થઈ જાય છે, ત્યારે જે કંઈ બીમારીઓ આવે છે શરીરની અંદર એ તમામ બીમારીઓની અંદર આ ઉપાય આપણે કરી શકીએ છીએ। જો તલનું તેલ કે સરસવનું તેલ ના હોય તો શુદ્ધ કોપરેલ તેલ, આ ત્રણમાંથી ગમે તે એક પણ શુદ્ધ વાપરવાનું છે। બજારમાંથી જે ડુપ્લિકેટ કે ભેળસેળવાળું આવે, કેમિકલવાળું, એનો ઉપયોગ કરવાનો નથી। શક્ય હોય ત્યાં સુધી જો લાકડાની ઘાણીની અંદરથી જે બનાવેલું શુદ્ધ તલનું તેલ મળે છે અથવા સરસવનું કે શુદ્ધ કોપરેલ તેલ, એનો જ ઉપયોગ કરવાનો છે। બજારમાં જે પેકિંગવાળા તેલ મળે છે એ તેલનો આપણે ઉપયોગ કરવાનો નથી, કારણ કે એની અંદર ભેળસેળ હોઈ શકે છે, એની અંદર કેમિકલનો ઉપયોગ કરેલો હોઈ શકે છે, એને સાચવવા માટે, લાંબો ટાઈમ સુધી સાચવવા માટે એની અંદર પ્રિઝર્વેટિવનો ઉપયોગ કરેલો હોઈ શકે છે। એટલે એ તેલ આપણા શરીર ઉપર માલિશ કરવાથી શરીરમાં ફાયદાની જગ્યાએ કદાચ નુકસાન થઈ શકે છે। આયુર્વેદમાં કહ્યું છે કે જ્યારે પણ આપણે કોઈ પણ ઔષધિનો ઉપયોગ કરવો હોય ત્યારે એ ઔષધિ શુદ્ધ હોવી જોઈએ। આપણે જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી નિયમિત જો આપણે તેલની માલિશ કરીશું, આયુર્વેદમાં કહ્યું છે ચરક ઋષિએ કે આપણે જિંદગી જીવીએ ત્યાં સુધી વાતને લગતી કોઈ પણ બીમારી આપણા શરીરમાં થતી નથી। હવે જોઈએ નંબર 2, કફને લગતી બીમારી। તો કફ શરીરમાં ક્યારે બગડે છે? તો પાણી અને માટી બંનેનું મિશ્રણ થાય છે ત્યારે કફ ઉત્પન્ન થાય છે, એટલે કે કાદવ ઉત્પન્ન થાય છે, કીચડ ઉત્પન્ન થાય છે। કફ છે એ ચીકણો છે, એને શરીરમાંથી બહાર કાઢવું ખૂબ મુશ્કેલ પડે છે। તો કફ થાય તો કફ માટે સૌથી દુનિયાની બેસ્ટમાં બેસ્ટ અને સસ્તામાં સસ્તી જો કોઈ દવા હોય, કોઈ ઔષધિ હોય તો એનું નામ છે મધ। મધ 1 વર્ષ જૂનું હોય તો એ સૌથી બેસ્ટ ઔષધિ માનવામાં આવે છે। તો આપણે બજારમાં જે મધ મળે છે પેકિંગવાળું, એ મધની વાત કરતા નથી। શુદ્ધ મધ આપણા ગામડાની અંદર જે લોકો મધ પાડતા હોય છે
અથવા જે લોકો મધની ખેતી કરે છે એ જગ્યાએથી રૂબરૂ ખરીદીને જે મધ લાવેલા હોઈએ નજર સામે એ જ મધનો આપણે ઉપયોગ કરવાનો છે, કારણ કે બજારમાં જે મધ મળે છે એની અંદર કદાચ ભેળસેળ હોઈ શકે છે। એ મધને લાંબો ટાઈમ સુધી સાચવવા માટે કદાચ એની અંદર પ્રિઝર્વેટિવ કે કદાચ કે ખાંડની ચાસણીનો ઉપયોગ કરેલો હોઈ શકે છે। ઓરિજિનલ મધનો જ ઉપયોગ કરવાનો છે। મધ એ આપણા શરીરમાં જ્યારે જાય છે ત્યારે ફેફસાની અંદર જે જગ્યાએ કફ જમા થયો હોય છે એ કફને ખેંચીને બહાર કાઢવાનું કામ કરે છે। તો દરરોજ સવારે ઉઠી અને આપણે શુદ્ધ મધ 1 ચમચી જેટલું જો નિયમિત આપણે ખાવાનું રાખીશું તો શરીરની અંદર કફજન્ય રોગ થાય છે એ ક્યારેય કફજન્ય રોગ નહીં થાય। નાના બાળકોને જો નિયમિત આપણે થોડુંક મધ આંગળી ઉપર રાખી અને ચટાડવામાં આવે, એમની જીભ ઉપર મૂકવામાં આવે તો એમને જે કફજન્ય રોગ થાય છે એ કફજન્ય રોગ થતા નથી। નાના બાળકોને 16 વર્ષની ઉંમર થાય ત્યાં સુધી જો આપણે મધ ખાવાનું રાખીએ તો જે કફજન્ય રોગ થાય છે, શરદી, ઉધરસ, કફ, એ બધી બીમારીઓમાંથી આપણે બચી શકીએ છીએ। હવે જોઈએ નંબર 3, પિત્ત। તો શરીરમાં પિત્ત વધવું, પિત્તવર્ધક રોગ, પિત્તના લીધે થતી બીમારી। તો પિત્ત એટલે કે પાણી અને અગ્નિ આ બંનેનું જ્યારે મિશ્રણ થાય છે ત્યારે આપણા લોહીની અંદર પિત્ત વધે છે, જેના કારણે 16 વર્ષથી તે 45 વર્ષની ઉંમર સુધી આપણને શરીરની અંદર ચીડચીડાપણ આવવું, માથું દુખવું, માથાના વાળ ઉતરવા, માથાના બાલ સફેદ થઈ જવા, છાતીમાં બળતરા થવી, પેટમાં બળતરા થવી, એસિડિટી, પગના તળિયામાં બળતરા થવી, આવી અનેક પ્રકારની બીમારીઓ આવવાની શક્યતાઓ પૂરેપૂરી રહેલી છે। પિત્તના લીધે જો આ બીમારીઓથી આપણે બચવું હોય તો એના માટે દુનિયાની સૌથી બેસ્ટમાં બેસ્ટ ઔષધિ આયુર્વેદમાં ચરક ઋષિએ ચરક સંહિતામાં બતાવી છે, એ છે દેશી ગાયનું શુદ્ધ ઘી। જી હા મિત્રો, આ બજારની અંદર જે ઘી મળે છે પેકિંગવાળું એ ઘીની આપણે વાત કરતા નથી। ગામડાની અંદર જે લોકો ગાયનું ઘી બનાવે છે એમના પાસેથી ખરીદી અને એ ઘીનો ઉપયોગ કરવો, અથવા ઘરે ગાયનું દૂધ લાવી અને ઘરે જાતે જ આપણે જો ઘી બનાવીએ તો એ શુદ્ધ ઘી કહેવામાં આવે છે। તો એ જ ઘીનો આપણે ઉપયોગ કરવાનો છે। બજારની અંદર જે ઘી મળે છે ગાયનું એમાં કદાચ ભેળસેળ હોઈ શકે છે। ખોરાકની અંદર દેશી ગાયનું શુદ્ધ ઘી ખાવાથી આયુર્વેદમાં કહે છે કે ક્યારેય આપણા શરીરમાં પેટમાં ચરબી વધતી નથી કે શરીરમાં વજન વધતું નથી। ભેંસનું ઘી ખાઈએ તો શરીરમાં ચરબી વધી શકે છે। દેશી ગાયનું શુદ્ધ ઘી ખાવાથી શરીરની અંદર વાતને કંટ્રોલ કરે છે, એટલે વાતને લગતી જે કંઈ બીમારીઓ 16 વર્ષથી 45 વર્ષની અંદર આવે છે એવા લોકોએ દેશી ગાયનું શુદ્ધ ઘી ખાવાનું રાખવું જોઈએ। બપોરે ભોજનની અંદર કે સાંજે ભોજનની અંદર, અથવા તેલની જગ્યાએ તમે ઘીનો વઘાર કરી અને જો ખાવાનું રાખશો તો પિત્તને લીધે જે બીમારીઓ થાય છે આપણા શરીરમાં એ નહીં થાય। ઘી 2 કામ કરે છે, એક આપણા શરીરની અંદર પિત્તને કંટ્રોલ કરે છે અને બીજું આપણા શરીરમાં જે કંઈ વિષ પદાર્થો ઉત્પન્ન થાય છે, વિષ દ્રવ્યો, ઝેરી દ્રવ્યો ઉત્પન્ન થાય છે એનો નાશ કરે છે। એટલે દેશી ગાયનું શુદ્ધ ઘી હંમેશા ખાવાનું આપણે રાખવું જોઈએ, તો પિત્તને લગતી જે બીમારી છે એ બીમારીથી આપણે બચી શકીશું। તો વાત, પિત્ત અને કફ આ ત્રણેયનું બેલેન્સ રાખવું હોય તો આપણે ઉંમર સાથે આ 3 વસ્તુ ખાવાનું રાખવું જોઈએ। અને તમે દરરોજ રાતે સૂતી વખતે દેશી ગાયના શુદ્ધ ઘીના એક ટીમ્પુ નાકમાં નાખી અને સૂઈ જવાનું। આપણું માઇન્ડ છે પાવરફુલ થાય છે અને સાથેથી તે ઉપરના ભાગમાં જેટલી પણ બીમારીઓ થાય છે, કાનની અંદર, નાકની અંદર, આંખની અંદર કે મગજની અંદર, એ તમામ પ્રકારની બીમારીઓની અંદર ખૂબ મોટો લાભ થાય છે। આયુર્વેદમાં જે ચરક ઋષિએ આહાર વિહારના જે સૂત્રો બતાવે છે, જે નિયમો બતાવે છે, એ નિયમોનું પણ આપણે પાલન કરવાનું છે। કયો ખોરાક ખાવો અને કયો ખોરાક ના ખાવો જોઈએ એ નિયમોનું પણ જો આપણે પાલન કરીશું તો જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી જીવન જીવી શકીશું। પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના। થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો। થેન્ક યુ।